હેલો ફ્રેન્ડ્સ, નીતા ગુજરાતી કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ કે ઢાબા સ્ટાઇલ મસાલા પાપડ। હું અહીંયા તમને અલગ અલગ 3 રીતના મસાલા પાપડની રેસીપી બતાવી। તો હવે આપણે મસાલા પાપડ બનાવી લઈશું। હવે આપણે મસાલા પાપડ માટે ટમેટા કટ કરી લઈશું। મેં અહીંયા 2 નંગ ટમેટા લીધા છે, જેને 2 ભાગમાં કટ કરી લીધા છે। હવે આપણે તેને ટમેટાનો વચ્ચેનો બી વાળો ભાગ કાઢી લઈશું। આપણે ડાયરેક્ટ બી વાળો ભાગ કટ કરીશું તો આપણો પાપડ ફટાફટ સોફ્ટ થઈ જશે, કેમ કે તેમાં થોડું પાણીનું પ્રમાણ હોય છે। ટમેટા આપણે એકદમ કડક લેવાના છે અને લાલ લેવાના છે। જો પોચા ટમેટા હશે તો તેમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, જેથી આપણો પાપડ ફટાફટ સોફ્ટ થઈ જશે। આવી જ રીતના હું બધા ટમેટાને વચ્ચેથી બી વાળો ભાગ કાઢી લઈશ। હવે આપણે તેની નાની નાની ચીરી બનાવી લઈશું અને નાના નાના પીસમાં કટ કરી લઈશું। ટમેટા એકદમ નાની નાની સાઈઝમાં કટ કરવાના છે, બહુ મોટી સાઈઝના કટ નથી કરવાના, જેથી આપણા મસાલો પાપડ એકદમ સરસ બનશે। આવી જ રીતના હું બધા ટમેટાને સારી રીતના કટ કરી લઈશ। તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના ઝીણા ઝીણા પીસમાં કટ થઈ ગયા છે। 2 મીડિયમ સાઇઝની ડુંગળી પણ મેં અહીંયા કટ કરી લીધી છે। ડુંગળી પણ એકદમ ઝીણી ઝીણી કટ કરવાની છે। મેં અહીંયા એક બાઉલ જેટલી ઝીણી સેવ લીધી છે। સેવ આપણે એકદમ ઝીણી લેવાની છે, બહુ મોટી નથી લેવાની। ફ્રેશ ધાણા લીધા છે, 1 લીલું મરચું લીધું છે। જો આપણે બાળકો માટે બનાવતા હોય તો લીલું મરચું સ્કીપ કરી શકાય, મરચાંની જગ્યાએ તમે કેપ્સિકમ પણ લઈ શકો। મસાલા પાપડનો એક ખાસ મસાલો આપણે બનાવી લઈશું। મેં એક બાઉલ લીધું છે, તેમાં ½ ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરીશું, ½ ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, ½ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો। ચમચીની મદદથી આપણે સારી રીતના મિક્સ કરી દઈશું। મસાલો સારી રીતના મિક્સ થઈ જાય પછી ઉપરથી આપણે થોડો સંચળ પાવડર એડ કરવાનો છે, સાથે જ આપણે એડ નથી કરવાનો। ½ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર લીધો છે, તેને ફરી એક વખત મિક્સ કરી દઈશું। આપણો મસાલો સરસ મજાનો બનીને રેડી છે, ડ્રાય મસાલો બનીને રેડી છે। હવે આપણે મસાલા પાપડ માટેના વેજીટેબલ સારી રીતના મિક્સ કરી દઈશું। એક બાઉલ લીધું છે, જેમાં 2 મીડિયમ સાઇઝના ટમેટા એડ કરી દઈશું। જે માપથી આપણે ટમેટા લઈએ તે જ માપથી આપણે ડુંગળી લેવાની છે। મેં અહીંયા 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે। એક મીડિયમ સાઇઝનું લીલું મરચું લીધું છે। લીલા મરચાંની જગ્યાએ તમે કેપ્સિકમ પણ લઈ શકો, જો બાળકો માટે બનાવતા હોય તો લીલું મરચું સ્કીપ કરી શકાય। હવે આપણે ઉપરથી ફ્રેશ ધાણા એડ કરીશું। મસાલા પાપડમાં આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે ફ્રેશ ધાણા જ યુઝ કરવાના છે, જેથી મસાલા પાપડ એકદમ સરસ મજાનો ટેસ્ટી બનશે। ચમચીની મદદથી સારી રીતના મિક્સ કરી દઈશું। તમે જોઈ શકો છો આપણો વેજીટેબલ સારી રીતના મિક્સ થઈ ગયું છે। હવે આપણે તેને સાઈડમાં રાખી દઈશું। હવે આપણે પાપડને રોસ્ટ કરી લઈશું। મેં અહીંયા 2 થી 3 અડદના પાપડ લીધા છે, તમે કોઈ પણ પાપડ લઈ શકો। ગેસ પર એક પેન ગરમ કરવા રાખ્યું છે, પેન સારી રીતના ગરમ થઈ ગયું છે। હવે આપણે પાપડને ડ્રાય રોસ્ટ કરી લઈશું। નેપકિનની મદદથી આપણે પ્રેસ કરતા જઈશું, જેથી આપણો પાપડ વળે નહીં અને એકદમ ફ્લેટ રહે। હળવા હાથે આપણે પ્રેસ કરવાનું છે। આપણો પાપડ સરસ મજાનો ડ્રાય રોસ્ટ થઈ ગયો છે। હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું। હવે બીજી રીતના હું તમને પાપડ ફ્રાય કરતા શીખવાડીશ। પેન પર આપણે બ્રશની મદદથી તેલ સ્પ્રેડ કરવાનું છે, ખૂબ જ ઓછા તેલમાં આપણો પાપડ ફ્રાય થઈ જશે। તવીથાની મદદથી આપણે પ્રેસ કરતા જવાનું છે, તેની સાઈડ પલટાવી લઈશું।
હળવા હાથે આપણે પ્રેસ કરવાનું છે, જેથી આપણો પાપડ સરસ મજાનો ફ્રાય થઈ જાય. બ્રશની મદદથી ઉપર તેલ સ્પ્રેડ કરી લઈશું. ખૂબ જ ઓછા તેલમાં આ પાપડ આપણો ફ્રાય થઈ જશે. તમે જોઈ શકો છો આપણા પાપડ સરસ મજાનો ફ્રાય થઈ ગયો છે અને કલર પણ સરસ મજાનો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. ફ્રાય કરેલો પાપડ અને રોસ્ટ પાપડ બંને રેડી છે. હવે આપણે મસાલો પાપડ રેડી કરી લઈશું. પહેલાં આપણે ફ્રાય કરેલા પાપડ ઉપર વેજીટેબલ સ્પ્રેડ કરી દઈશું. ચમચીની મદદથી આપણે વેજીટેબલ સ્પ્રેડ કરી દઈશું. હવે આપણે ફ્રાય કરેલા પાપડ ઉપર વેજીટેબલ સ્પ્રેડ કરી દઈશું. ચમચીની મદદથી સારી રીતના સ્પ્રેડ કરવાનું છે. તમે જોઈ શકો છો વેજીટેબલ સારી રીતના સ્પ્રેડ થઈ ગયો છે. હવે આપણે મસાલા પાપડ માટેનો મસાલો રેડી કર્યો છે તે સ્પ્રેડ કરી દઈશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વધુ મસાલો સ્પ્રેડ કરી શકો. ઉપરથી આપણે ઝીણી સેવ સ્પ્રેડ કરીશું. મસાલા પાપડમાં સેવ સ્પ્રેડ કરવાથી આપણા પાપડનો ટેસ્ટ એકદમ સરસ આવશે. એકદમ ક્રન્ચી અને સોફ્ટ મસાલા પાપડ બનશે. તો તૈયાર છે રેસ્ટોરન્ટ સ્ટાઇલ. હવે આપણે બાળકો માટે મસાલા પાપડ રેડી કરી દઈશું, જેને ચીઝ મસાલા પાપડ પણ કહેવાય. મેં એક પાપડ લીધો છે જેને રોસ્ટ કરી લીધો, 4 ભાગમાં કટ કરી લીધો છે. તેના ઉપર આપણે વેજીટેબલ સ્પ્રેડ કરી દઈશું. વેજીટેબલ સારી રીતના સ્પ્રેડ થઈ ગયું છે. હવે આપણે પરથી મસાલો એડ કરી દઈશું. ઝીણી સેવ સ્પ્રેડ કરી દઈશું. ઉપરથી આપણે ઝીણું ખમણેલું ચીઝ એડ કરી દઈશું. બાળકોને ખૂબ જ પસંદ આવશે. બાળકોને જો નાના મોટી ભૂખ લાગે તો આપણે ચીઝ મસાલા પાપડ બનાવી શકાય. તો તૈયાર છે એકદમ સરસ મજાના રેસ્ટોરન્ટ સ્ટાઇલ મસાલા પાપડ. એકદમ સરસ મજાના ટેસ્ટી અને યમ્મી પાપડ બનીને રેડી છે. ફ્રેન્ડ્સ, તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો ફ્રેન્ડ્સ તમને મારી રેસીપી ગમી હોય તો તેને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારા બધા જ વિડીયો તમને સૌથી પહેલાં મળે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. બાય.